આજે સામે બાળકો બેઠા છે ત્યારે થોડું બાળપણને યાદ કરીએ. બાળકોને એમ થશે કે આવડી ઉંમર અને બાળક, પણ અમારી અંદર એ બાળક એક જીવતું હોય તો ત્યારે કહેવાનું મન થાય કે રોજ આવે છે હજુ મળવા મને, રોજ આવે છે હજુ મળવા મને, બાળપણ બાળક ફરી કરવા મને. ને બેઠું છે જીદે ચડીને ગામડું, બેઠું છે જીદે ચડીને ગામડું, લઈ જવા ધૂળમાં ફરી રમવા મને, લઈ જવા ધૂળમાં ફરી રમવા મને. ને થોડા છૂટા મારા મતલાન શેર સંભળાવું કે નહોતું ફાવતું તરવું ને લહેરો પર ચડી બેઠો, નહોતું ફાવતું તરવું ને લહેરો પર ચડી બેઠો, સમંદર ને કુવાનો દેડકો ખાડી ગણી બેઠો. વાહ! આ બધા ખોટા ઉછાળા મારતા હોય ને એને માટે છે કે નહોતું ફાવતું તરવું ને લહેરો પર ચડી બેઠો, કુવાનો દેડકો સમંદર ને કુવાનો દેડકો ખાડી ગણી બેઠો, ને કરી છે જિંદગીમાં મેં ફક્ત બસ એક જ મોટી ભૂલ. વાહ! કરી છે જિંદગીમાં મેં ફક્ત એક જ મોટી ભૂલ, ચરણ ઘરમાં હતા ને ફૂલ મંદિરે ધરી બેઠો. વાહ કવિ! ચરણ ઘરમાં હતા ને ફૂલ મંદિરે ધરી બેઠો. હવે આજે ગઝલ સંભળાવું છું એક. આજે બાળકોને મારે ખાલી શિખામણ જ નથી આપવી પણ થોડોક આનંદ કરાવવો છે કે આપણી જિંદગીમાં સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું. ઓલા માણસો કહે ને કોઈ હરપ પકડવાના ધંધા નહીં કરવાના, નહીતર પાછા પડીએ. એને અનુરૂપ એક મારું કાવ્ય છે કે મનખો સમંદર પીવાશે ન આખો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. વાહ! છે મનખો સમંદર પીવાશે ન આખો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. ને તૈરા છે ઘણા તો ઘણા એ મૈરા છે, ડૂબ્યા બાદ ના કોઈ પાછા ફર્યા છે. તર્યા છે ઘણા તો ઘણા એ મૈરા છે, ડૂબ્યા બાદ ના કોઈ પાછા ફર્યા છે. કદી નાવ મોજા ઉપર જઈ ના હાકો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. વાહ કવિ! ને બની મરજી વા ડૂબકી ના લગાવો, મહેનત કરીને જ મોતી કમાવો. બની મરજી વા ડૂબકી ના લગાવો, મહેનત કરીને જ મોતી કમાવો. બિછાવ્યા પહેલા પછેડીને માપો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. વાહ! ઘૂંટડે ઘૂંટડે ચાખો. આપણે એમ કહીને કે બિછાવ્યા પહેલા પછેડીને મપાય, કે બની મરજી વા ડૂબકી ના લગાવો, મહેનત કરીને જ મોતી કમાવો. બિછાવ્યા પહેલા પછેડીને માપો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. ને ઉછળતી લહેરો સમી જિંદગાની, કિનારા સુધીની છે એની કહાની. ઉછળતી લહેરો સમી જિંદગાની, કિનારા સુધીની છે એની કહાની. પડી જાશે પડદો વધારે ન નાચો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. વાહ! છે મનખો સમંદર પીવાશે ન આખો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. ને એક બીજું કાવ્ય છે કે આપણે જિંદગીમાં ક્યારેય ટેન્શન નહીં લેવાનું. અત્યારે માણસો બધા જો કે ઘણા બધા સમય પ્રમાણે ટેન્શનમાં જીવે છે. બાળકોને ભણવાનું ટેન્શન છે, પછી જુવાન થાય ત્યારે એને લગ્ન કરવાનું ટેન્શન છે, ઘટપણ આવે ત્યારે એના સંતાનો સાચવતા ના હોય તો એનું ટેન્શન છે. પણ પડશે એવા દેવા એવું ધારીને આનંદમાં જીવવાનું, હસતા રહેવાનું. કોઈ માણસ અત્યારે હસતો નથી તો એને માટે કહેવાનું મન થાય કે મુસીબત છે શું એ તો ભસ, તું હસ ક્યારેક તો તું હસ, ને હસીને આ જગતમાં વસ. તું હસ ક્યારેક તો તું હસ. જોરદાર તાળીઓ થઈ જાય શેર માટે. થેન્ક યુ થેન્ક યુ. ખોટો બસ તાલી એટલે તાલી જ થવી જોઈએ.
ને ભણી લે તું ગણી લે દોસ્ત જોડે બાખડી લે તું ચડીને ઝાડ પર પાછો પડી લે આખડી લે તું ભણી લે તું ગણી લે દોસ્ત જોડે બાખડી લે તું ચડીને ઝાડ પર પાછો પડી લે આખડી લે તું હશે જો શક્ય તો મળશે એ દિવસો પાછા તું થોડી ફળીની ધૂળ બદન પર ઘસ તું હસ ક્યારેક તો તું હસ વાહ સાહેબ. ને જીવનને રાખવા જીવતું કદી તાર આથું તું બોલ જીવનને રાખવા જીવતું કદી તાર આથી તો તું બોલ ઘણા છે પૂછનારા હાલ દિલને ક્યાંક તો તું ખોલ જીવનને રાખવા જીવતું કદી તાર આથી તું તો બોલ ઘણા છે પૂછનારા હાલ દિલને ક્યાંક તો તું ખોલ થવા હળવો તું પાસે કોઈને બે સાડવા તારી જગાથી થોડો તો તું ખસ તું હસ ક્યારેક તો તું હસ. છેલ્લો અંતરો છે કે મગજનું માનવું નહીં બહુ કદી મનનું જ માની લે નથી પૈસો જ સઘળું કઈ એવું મગજમાં થાની લે મગજનું માનવું નહીં બહુ કદી મનનું જ માની લે નથી પૈસો જ સઘળું કઈ એવું મગજમાં થાની લે ને ભલે દુનિયા કહે ગાંડો છતાં તું ભલે દુનિયા કહે ગાંડો છતાં ખુશ રાખવા મનને મગજની કરતું ઢીલી નસ તું હસ ક્યારેક તો તું હસ. જોરદાર તાળીયા વગાડી દો. હવે મારા ખ્યાલ મુજબ તમારા કોઈક વિદ્યાર્થીએ જ એક મારી રોમેન્ટિક રચના બોલી હતી કઈક ઈર્ષાદ થવા દે રોમેન્ટિક શૃંગાર રસમાં સંભળાવો એટલે આજ છોકરાઓને થોડોક આનંદ કરાવું. તું જ છો બસ તું જ છો સારા ફલક પર તું જ છો તું જ છો બસ તું જ છો સારા ફલક પર તું જ છો ઓ એ ખોલી કે મિચેલી પણ નજર પર તું જ છો તું જ છો બસ તું જ છો સારા ફલક પર તું જ છો. વાહ. કવિની ઉંમર ઉપર ન જાતા હો ભાવ જોજો વગાડો તાળી એકવાર. પાદરે પનઘટ ઉપરની કોઈ નમણી નારના પાદરે પનઘટ ઉપરની કોઈ નમણી નારના પગમાં રમતી જાંજરીની પણ જનક પર તું જ છો તું જ છો બસ તું જ છો સારા ફલક પર તું જ છો વીજ વાદળ મેઘ તારા નામના પર્યાય છે વીજ વાદળ મેઘ તારા નામના પર્યાય છે ફૂલ શબનમ મહેકના રૂપે મલક પર તું જ છો તું જ છો બસ તું જ છો સારા ફલક પર તું જ છો શું ખબર કે મનાહક નો બધે શોધે તને શું ખબર કે મનાહક નો બધે શોધે તને આમ તો દિલેરના દિલની ધડક પર તું જ વાહ છો કવિ. દિલેરના દિલની ધડક તું જ છો બસ તું જ છો
સારા ફલક પર તું જ છો. ને એક હવે 4 પંક્તિ સંભળાવીને ઇરશાદ. મારા કાવ્ય પાઠને છોકરાઓને થોડીક સલાહવારી છે. પવનની હોય જો દાનત ભલે ને ઠારવાની. પવનની જો હોય ને દાનત ઠારવાની. તમે બધા અત્યારે દીવડા કહેવાઓ કે પવનની હોય જો દાનત ભલે ને ઠારવાની, છતાં પણ દીવડે હિંમત કદી નહીં હારવાની. ને ઉગરવા માંગવી દુવા નથી બસ પૂરતું કઈ. ઉગરવા માંગવી દુવા નથી બસ પૂરતું કઈ. બીજાની બદદુઆ પણ આ જગતમાં મારવાની. ને નથી બનતો ગુનો કોઈ, નથી બનતો ગુનો તો એ સજાઓ ભોગવે છે. સાહેબ, નથી બનતો ગુનો તો એ સજાયો ભોગવે છે. અહીં દિલેર માણસ નેય માણસ ધારવાની. અહીં દિલેર વાહ, માણસ નેય માણસ ધારવાની. ખૂબ ખૂબ આભાર. જોરદાર તાલિયા સાહેબ માટે. હવે પ્રથમ રાઉન્ડમાં બાળકો માટે રચનાઓ લીધી હતી, પણ હવે મારી ઓરિજિનલ મૂડવાળી, મને મારા દિલથી બહુ નજીકની ગઝલ શિક્ષક મિત્રો માટે અને મારા કવિ મિત્રો માટે રજૂ કરું છું, કે જે ગઝલ આજની સમાજની પરિસ્થિતિને એકદમ બંધ બેસતી છે. હવે એ કાંઈ એનો અર્થ વિસ્તાર નથી કરતો, ટાઈમ વધારે થઈ ગયો, સીધી ગઝલ ચાલુ કરું છું. કે તડપતું આ બદન મારું કફનથી ઢાંકવું પડશે. તડપતું આ બદન મારું કફનથી ઢાંકવું પડશે. ઉજરડા ઢાંકવા દિલ પર એ કપડું નાખવું પડશે. વાહ, આ સમાજે હજી દુઃખ દર્દ આપ્યા હોય ને એનો ઉલ્લેખ છે, એટલા માટે કફન નાખે છે. એને આપેલા જખમોને ઢાંકવા માટે. એમાં આપણને ઢાંકવાની તો મરી ગયા પછી શું જરૂર છે. ને રહેતા દૂર જે કાયમ વળ્યા છે આજ ટોળે કેમ. વહેતા દૂર જે કાયમ વળ્યા છે આજ ટોળે કેમ. કરે છે મોત પર કેવો તમાશો જાણવું પડશે. કરે છે મોત પર કેવો તમાશો જાણવું પડશે. ને જનાજા પર અમારા એ રડે ના એમને કહેજો. જનાજા પર અમારા એ રડે ના એમને કહેજો. નહીતર પારખું કરવા એ આંસુ ચાખવું પડશે. વાહ, નહીતર પારખું કરવા એ આંસુ ચાખવું પડશે. ને અજાણ્યો છું રિવાજોથી પૂછું છું એટલે તમને. અજાણ્યો છું રિવાજોથી પૂછું છું એટલે તમને. અડિયા છો આપ તો મારે શું સૂતક રાખવું પડશે. આહા, શું સૂતક રાખવું પડશે. લાસ્ટથી બધા અભડાય ને. ખરેખર લાશ તો પવિત્ર થઈ ગઈ, માણસોથી અભડાવાની. અત્યારે એવા પ્રકૃતિના માણસો થઈ ગયા છે ને કે અડિયા છો આપ તો મારે શું સૂતક રાખવું પડશે. અને છેલ્લો શેર છે કે ઘડાયો છું અનુભવથી કરું છું ચોખવટ તેથી. સાહેબ, ઘડાયો છું અનુભવથી કરું છું ચોખવટ તેથી. તમારા કાંધનું મારે શું ભાડું આપવું પડશે. વાહ વાહ, કઈ વાહ, જોરદાર તાલી થઈ ગઈ. તમારા કાંધનું મારે શું ભાડું આપવું પડશે. તડપતું આ બદન મારું કફનથી ઢાંકવું પડશે. ઉજરડા ઢાંકવા દિલ પર એ કપડું નાખવું પડશે. ખૂબ ખૂબ આભાર. ખૂબ આભાર.